नमस्ते विद्यार्थी मित्र, पाठक स्कूल यूट्यूब चैनल में आपनो स्वागत छे। आजे आपणे हिंदी विषय में धोरण 3 में अभ्यास करीशुं। धोरण 3 में विषय हिंदी में पाठ 17 कौन कहाँ रहता है, कौन क्या रहे छे, ए पाठनो आजे आपणे अभ्यास करीशुं। पण ए अगा आपणे गया लेक्चर में पाठ 16 शीख्या हता, तेनुं थोड़ुं पुनरावर्तन करिए। पाठ 16 नाम हतुं चित्रपाठ। चित्रपाठ में कुल 2 पॉइंट हता, एक फल और फूल और बीजू हतुं शाकभाजी, शाक सब्जी। तो एमां आपणे फल और फूल, फल अने फूलनुं पहेला पुनरावर्तन करिए। तमने चित्रों आपेला हता अने नीचे हिंदी नाम आपेला हता, तो आपणे ए चित्रों सहित हिंदी अने ते उपरांत तेना गुजराती नाम जाणीए, जेथी तमने ख्याल आवे कि गुजरातीमां कया फळने अथवा फूलने शुं कहेवाय छे अने हिंदीमां ते फळ अने फूलने शुं कहेवाय छे। एमां पहेलुं छे आम। आम एटले केरी। अननस। अननस एटले अनानस। केला। केला एटले केळुं। गुलाब। गुलाब एटले गुलाब। तरबूज। तरबूज एटले तरबूज। कमल। कमल एटले कमल। अंगूर। अंगूर एटले द्राक्ष। सूर्यमुखी एटले सूरजमुखी। शरीफा एटले सीताफळ। अनार एटले दाडम। सेब एटले सफरजन। अमृत एटले जामफळ। मोगरा એટલે મોગરો। ગેંદા એટલે ગલગોટો। હવે આનું સ્વાધ્યાય આપેલું હતું। સ્વાધ્યાયમાં આપણે કૌંસમાંથી શોધીને ચિત્રની નીચે તેના હિન્દી નામ લખવાના હતા। તો પહેલું હતું શરીફાનું ચિત્ર, ત્યારબાદ અમૃત, સૂર્યમુખી, અનાર, કેલા, મોગરા, आम, सेब, अननास, गुलाब, तरबूज, कमल। हवे बीजो पॉइंट जोईए, शाक सब्जी एटले शाक भाजी। पढ़ो और समझो। मां पेलू छे टमाटर एटले टामेटू। मेथी एटले मेथी। मटर एटले वटाणा। बैंगन एटले रींगण। भींडी एटले भींडो। मूली एटले मूळो। मिर्च एटले मरचू। गाजर एटले गाजर। प्याज एटले डुंगळी। आलू एटले बटाटा। लौकी एटले दूधी। अदरक एटले आदू। फूलगोभी एटले फूलेवर। હવે તેનો સ્વાધ્યાય જોઈ લઈએ। આમાં પણ એમ જ છે, કૌંસમાંથી શોધીને આપણે ચિત્રની નીચે તેના હિન્દી નામ લખવાના છે। તો એમાં પહેલું ચિત્ર છે ભીંડીનું, ત્યારબાદ પ્યાજ, મેથી, ટમાટર, અદરક, મૂલી, આલુ, ગાજર, લહેસુન, બેંગન, મટર, ફૂલગોબી। હવે આપણે આ પુનરાવર્તન જોયું પાઠ 16નું, પણ મેં તમને જે હોમવર્ક આપેલું હતું તે તમે કર્યું હશે। જેમ કે આમાં મેં હોમવર્ક આપેલું હતું કે સ્વાધ્યાયના 2 પ્રશ્નો કરવાના હતા, ફળ અને ફૂલના, ત્યારબાદ શાકભાજીના। જે મેં પુરાવેલું હતું એ જ તમને હોમવર્કમાં આપેલું હતું, તે તમે સરસ અક્ષરે પૂર્ણ કર્યું હશે, જે તમારા મમ્મીને તમારે બતાવવાનું છે। હવે આપણે પાઠ 17 જોઈએ। પાઠ 17નું નામ છે કોણ કહાં રહેતા હે, કોણ ક્યાં રહે છે, એટલે કે પશુ હોય, પક્ષી હોય, માણસ હોય, એ ક્યાં રહે છે, એ આમાં શીખવવામાં આવેલું છે, જેથી આપણને ખ્યાલ આવે। જેમ કે ચકલી છે, પોપટ છે, મગર છે, હાથી છે, એ ક્યાં રહે છે, એ આપણને સમજવા અને જાણવા મળે। આ પાઠમાં આપણે એ જાણવાનું છે।
तो चलो आपणे पाठ 17 जोईए। मनुष्य घर में रहता है। मनुष्य एटले माणस, घर में एटले घर में, रहता है एटले रहे छे, माणस घर में रहे छे। चलो जो हूँ नीचे अहीं भाषांतर लखी जाऊँ छूँ जेथी तमने वधु ख्याल आवे। माणस घरमां रहे छे। हाथी जंगल में रहता है। हाथी जंगल में एटले जंगल में रहता है, रहे छे। हाथी जंगल में रहे छे। मगर पानी में रहता है। मगर पानी में एटले पानी में रहता है, रहे छे। मगर पानी में रहे छे। बंदर पेड़ पर रहता है। बंदर एटले वांदरो। पेड़ पर, पेड़ एटले वृक्ष अथवा झाड़, झाड़ पर रहता है, रहे छे। वांदरो झाड़ पर रहे छे। सांप बिल में रहता है। साप एटले नागदादा अथवा तो साप। बिल में एटले दरमा रहता है, रहे छे। साप दरमा रहे छे। कबूतर दरबे में रहता है। कबूतर एटले कबूतर। जो अहीं चित्र आपेला छे जेथी तमे जोता जजो जेथी तमने ख्याल आवे। कबूतर एटले कबूतर, दरबे में एटले गोखला में रहता है, रहे छे। कबूतर क्यारे गोखला में होय, गोखलो होय अथवा तो दीवालनो खूणो होय तो त्या ए माळो करे छे अने त्या रहे छे। कबूतर गुखलामां रहे छे। पक्षी घोंसले में रहता है। पक्षी एटले कोई पण पक्षी होय, चकली होय के कोयल होय के कोई भी पक्षी होय ते क्यारे घोंसले में एटले माळामां रहता है, रहे छे। पक्षी तोता पिंजरे में रहता है। तोता एटले पोपट। पिंजरे में एटले पांजरामां रहता है, एटले रहे छे। पोपट पांजरामां रहे छे। હવે તેનો સ્વાધ્યાય જોઈ લઈએ। સ્વાધ્યાયમાં આપણને શું આપેલું છે તો કે ચિત્ર દેખકર વાક્ય પૂર્ણ કરો। ચિત્ર જોઈને વાક્ય પૂરું કરો। આ બાજુ આપણે પાઠ સમજી ગયા પણ આમાં આપણે શું કરવાનું છે? ચિત્ર જોઈને વાક્ય પૂરું કરવાનું છે। શેનું ચિત્ર છે તે આપણે અહીંયા તેનો હિન્દી શબ્દ લખવાનો છે। ખાસ ધ્યાન રાખજો, હિન્દી શબ્દ લખવાનો છે, ગુજરાતી શબ્દ લખવાનું છે નહીં। કયો શબ્દ લખવાનો છે? હિન્દી શબ્દ, જેથી આ વાક્ય હિન્દીમાં છે, જેથી એ પૂરું વાક્ય બને। તો
चित्र જોઈને वाक्य पूरु करो। તમારે चित्र જોઈને અહીંયા वाक्य पूर्ण કરવાનું છે। એમાં પહેલો वाक्य खाली जगह दरबे में रहता है। હવે મેં શીખવ્યું હતું કોણ રે દરબે में એટલે ગોખલામાં રહેતા હે એટલે રહે છે। અહીંયા શું આપ્યું છે ગુજરાતીમાં જોઈએ તો ખાલી જગ્યા ગોખલામાં રહે છે શું આવશે ત્યાં કબૂતર। તો અહીં લખવાનું સરસ અક્ષરે લાખ વાક્ય બની ગયું કબૂતર દરબે મેં રહેતા હે। ખાલી જગ્યા જંગલ મેં રહેતા હે જંગલ ખાલી જગ્યા જંગલમાં રહે છે તો ત્યાં શું આવશે શેનું ચિત્ર છે હાથી। અહીંયા લખવાનું હાથી હાથી જંગલ મેં રહેતા હે હાથી જંગલમાં રહે છે। ખાલી જગ્યા પાણી મેં રહેતા હે હવે પાણીમાં કોણ રહે તો કે કાચબોરે સાપ પણ હોય પાણીમાં માછલી પણ હોય તો આપણે એ એક પણ વસ્તુ અહીંયા લખવાની નથી કે પાણીમાં કોણ રહે છે એમ પૂછેલું છે પણ ત્યાં સાપ માછલી કે કાચબો કે એવું કંઈ લખવાનું નથી પણ શું લખવાનું છે જે ચિત્ર આપેલું હોય એનો એ જ આપણે શબ્દ ત્યાં લખવાનો છે। તો આ શેનું ચિત્ર છે મગરનું। હા અહીંયા શું લખવાનું છે મગર। અહીંયા બીજું એક પણ શબ્દ જો ફરીથી કહું છું બીજો એક પણ શબ્દ લખવાનો નથી જે ચિત્ર હોય જે ખાલી જગ્યા જ્યારે પૂછેલી હોય ત્યારે આ મગર જ ત્યાં લખવાનું છે। જવાબમાં શું આવશે મગર જ આવશે। તો અહીંયા આપણે લખવાનું મગર મગર પાણી મેં રહેતા હે મગર પાણીમાં રહે છે ખાલી જગ્યા પિંજરે મેં રહેતા હે। હવે પિંજરામાં તો ઘણા પક્ષીઓ રહે પણ આપણે પિંજરામાં અહીંયા શેનું ચિત્ર આપેલું છે તોતા। હા તો પોપટનું ચિત્ર આપેલું છે તેથી આપણે અહીંયા તોતા જ લખવાનું છે બીજો એક પણ જવાબ લખવાનો છે નહીં। તો અહીંયા સરસ અક્ષરે લખવાનું તોતા તોતા પિંજરે મેં રહેતા હે પોપટ તોતા એટલે પોપટ પોપટ પાંજરામાં રહે છે। ત્યાર પછીની ખાલી જગ્યા ખાલી જગ્યા બિલ મેં રહેતા હે બિલ એટલે દર દરમાં રહે છે ખાલી જગ્યા દરમાં રહે છે તો દરમાં ઉંદર રહે પછી નોળિયા હોય તો એ રે તો એવું બીજું કાંઈ લખવાનું નહીં તમારે શું લખવાનું જે ચિત્ર આપેલું હોય એ અને ક્યારેક ખાલી જગ્યા પૂછે તો ચિત્ર ન આપ્યું હોય તો પણ એ જ જવાબ આપણે લખવાનો છે જે ચિત્ર આપેલું હોય એ જ શબ્દ ત્યાં લખવાનો છે બીજો એક પણ શબ્દ લખશો તો તમારી ખાલી જગ્યા છે એ સાચી પડશે નહીં જેથી જે તમને ચિત્ર આપેલું હોય એ જ શબ્દ ત્યાં લખવાનો। અને અહીંયા આવશે સાપ સાપ બિલમાં રહેતા હે સાપ દરમાં રહે છે ખાલી જગ્યા ઘોસલે મેં રહેતા હે ઘોસલે મેં એટલે માળામાં રહે છે ખાલી જગ્યા માળામાં રહે છે તો શેનું ચિત્ર આપેલું છે અહીંયા ચકલી ચકલીને આપણે શું કહીએ ચીડિયા કહીએ અને હિન્દીમાં એને આપણે ગોરૈયા પણ કહીએ પણ અહીંયા આપણે ગોરૈયા નથી લખવાનું ચીડિયા નથી લખવાનું પણ શું લખવાનું છે પક્ષી કેમકે આપણને પાઠમાં શું આપેલી હતી લાઈન પક્ષી ઘોસલે મેં રહેતા હે એટલે આપણે ચિત્ર ભલે ગોરૈયા કે ચીડિયાનું આપેલું હોય પણ અહીંયા શું લખવાનું પક્ષી અહીં લખવાનું પક્ષી પક્ષી ઘોસલે મેં રહેતા હે પક્ષી માળામાં રહે છે ખાલી જગ્યા ઘર મેં રહેતા હે તો અહીંયા કોનું ચિત્ર છે મનુષ્ય તો મનુષ્ય છે ક્યારે ઘરમાં રહે તો અહીંયા આપણે જવાબ લખી નાખવાનો મનુષ્ય મનુષ્ય ઘર મેં રહેતા હે મનુષ્ય એટલે માણસ માણસ ઘરમાં રહે છે છેલ્લું છે
खाली जगह पेड़ पर रहता है। खाली जगह पेड़ એટલે ઝાડ, ઝાડ પર રહે છે। તો કોણ રહે ઝાડ પર? શેનું ચિત્ર છે? બંદર એટલે વાંદરો। અહીંયા શું લખવાનું આપણે? બંદર। બંદર પેડ પર રહેતા હે, વાંદરો ઝાડ પર રહે છે। તો આ હતો પાઠ 17। હવે પાઠ 17નું હું તમને હોમવર્ક કહી દઉં, તો તમારે પહેલા નંબરમાં તો જે મેં ગુજરાતી આનું ભાષાંતર અહીંયા લખેલું છે એ તમારે તમારી પ્રવેશિકામાં લખી નાખવાનું, જેથી તમને આ પાઠ સમજવામાં વધુ ખ્યાલ આવે। અને આજે તમારે હોમવર્કમાં હિન્દી પણ બોલવાનું છે અને ગુજરાતી પણ તેનું ભાષાંતર કરતો જવાનું છે, જેથી તમને સરસ રીતે સમજાઈ જાય। અને ત્યારબાદ સ્વાધ્યાયમાં પ્રશ્ન એક જ આપેલો છે, ચિત્ર દેખકર વાક્ય પૂર્ણ કરો, ચિત્ર જોઈને વાક્ય પૂરું કરો। એ તમારે અહીંયા સરસ અક્ષરે આજે મેં શબ્દો લખેલા છે, ખાલી જગ્યા પૂરેલી છે, ખાલી જગ્યા તમારે સારા અક્ષરે હોમવર્કમાં પૂરવાની છે। અને આવતા લેક્ચરમાં આપણે પાઠ 18 જોઈશું, ત્યાં સુધી તમે સરસ મજાનું હોમવર્ક કરો અને તમારા મમ્મીને બતાવો। ત્યાં સુધી નમસ્કાર।